હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાપડ પૌવાની રેસીપી એકદમ ટેસ્ટી અને કુરકુરે બનાવતા શીખીએ। હવે આપણે એમાં શું વસ્તુ લેવાની છે તે આપણે જોઈએ। મેં 500 ગ્રામ પૌવા લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે, થોડા મરચાં સમારીને લીધેલા છે અને થોડા સિંગદાણા અને દાણિયા લીધા છે। દાણિયા લઈ લેવાના છે અને પૌવા નાઈનોલ પૌવા મોટા જે પૌવા આવે છે એ પૌવા લેવાના છે। ચાળણીમાં ચારી લેવાના છે। પછી આપણે આવી રીતે શેકી લેવાના છે પૌવાને, અને શેકો ત્યારે એને હલાય જ કરવાના છે, નહીં તો એ નીચે ચોંટી જશે। એટલે આપણે મીડિયમ ગેસ પર જ આપણે એને શેકવાના છે ને જ્યાં સુધી એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી એ શેકવાના છે। પૌવા શેક્યા પછી એકવાર ચાળી લેવાના છે। જો હવે પૌવા થઈ ગયા છે। એકદમ સરસ અને હલકા પડી જશે, શેકાઈ જશે એટલે એકદમ હલકા થઈ જશે। એકદમ કડક અને સરસ શેકાઈ ગયા છે। જોઈ લો, હાથમાં લઈએ એટલે તૈયારીમાં તૂટી જાય છે। હવે આપણે કઢાઈમાં તેલ લઈ લેવાનું છે। જે લીલા મરચાં હતા એ પહેલાં ફ્રાય કરી દેવાના છે, એને વાર લાગે એટલે। હવે એકદમ કડક કરી દેવાના છે, નહીં તો આપણા પૌવા હવાઈ જશે। મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો। હવે મરચાં થઈ ગયા છે। હવે આપણે સિંગદાણા નાખી દેવાના છે। હવે સિંગદાણા ફ્રાય કરી દેવાના છે। હવે સિંગદાણાનો કલર ચેન્જ થઈ ગયો છે। સિંગદાણા શેકાઈ ગયા છે। બહુ બળી નથી જવા દેવાના। હવે આપણે લીમડાના પાન નાખી દઈશું। હવે દાણિયા નાખી દેવાના છે, બહુ શેકાવા નથી દેવાના। હવે આપણે 1 ચમચી હિંગ નાખવાની છે અને 1 ચમચી હળદર નાખવાની છે। જે આમાં હળદર નાખશો તો પૌવાનો કલર સરસ આવશે। હવે જે વઘાર હતો એ આપણે પૌવામાં નાખી દેવાનો છે। હવે નાખ્યા પછી તૈયારીમાં જ એને મિક્સ કરવાનું છે, નહીં તો આપણે ચોટે પૌવામાં હળદરનો કલર નહીં આવે। મેં 1 ચમચી મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે અને થોડીક દળેલી ખાંડ નાખી છે। હવે આપણે મિક્સ કરી દેવાનું છે। એ આપણા પૌવા થઈ ગયા છે અને મેં અહીંયા 3 પાપડ લીધા છે। એ મેં શેકીને લીધા છે। તમારે તળીને નાખવા હોય તો પણ નખાશે, બસ શેકેલો નાખશો તો એનો સ્વાદ બહુ સરસ આવશે। હવે આવા નાના નાના ટુકડા કરી દેવાના છે। પાપડના ટુકડા બહુ મોટા નથી રાખવાના અને નાના પણ નથી રાખવાના, મીડિયમ સાઇઝ રાખવાની છે। રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। હવે આપણે મીડિયમ સાઇઝના ટુકડા થઈ ગયા છે। હવે એને મિક્સ કરી દેવાનું છે। હવે બરાબર મિક્સ કરી દેવાનું છે। હવે આપણે પાપડ પૌવાની રેસીપી થઈ ગઈ છે। 1 થી 2 અઠવાડિયા તમે સ્ટોર કરી શકો છો। પછી આપણે એક નવા વિડીયો સાથે
મળીશું. આ રીતે રેસીપી તમે ટ્રાય જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.